गुड मॉर्निंग फ्रेंड्स, मित्रों चैप्टर 13 पृष्ठफळ अने घनफळनी आपणे आगळ शरूआत करीए। आपणे स्वाध्याय 13.1 मां पहेला नंबरनो दाखलो जोयो हतो। मित्रों हवे बीजा नंबरना दाखलानी शरूआत करीए। एक रूमनी लंबाई पहोळाई अने ऊंचाई अनुक्रमे 5 मीटर, 4 मीटर अने 3 मीटर छे। मित्रों एक लंबघन आकारनो जे रूम होय एनी लंबाई पहोळाई अने ऊंचाई आपेली छे। लंबाई 5 मीटर, पहोळाई 4 मीटर अने ऊंचाई 3 मीटर छे। रूमनी दीवाल अने छत ₹7.50 प्रति मीटर स्क्वेर प्रमाणे रंगवानो खर्च केटलो थाय? मित्रों आपणे आ रूमनी दीवालो एटले के चारे चार दीवालो अने छत ने कलर करवानो छे, रंगवानो छे, तो एनो 1 मीटर स्क्वेरनो खर्च केटलो छे? ₹7.5। तो कुल खर्च केटलो थाय तमारे शोधवानो छे। तो मित्रों सौथी पहेलू स्टेप में कयुं कीधुं हतुं तमने, तमने जे रकमनी अंदर लंबाई पहोळाई अने ऊंचाई आपेली होय एना माप लखी नाखवाना। चलो सौथी पहेलू स्टेप लखीए। लंबाई एटले के एल बराबर 5 मीटर, पहोळाई बी बराबर 4 मीटर अने ऊंचाई एच बराबर 3 मीटर। चलो लंबाई पहोळाई अने ऊंचाई दरेकना माप आपणे लखी नाख्या। हवे शुं कीधुं छे मित्रों के रूम ने कलर काम करवानो छे। रूम नी अंदर जे चार दीवालो अने छत ने आपणे कलर काम करवानो छे, रंगवानो छे। तो पहला तो आपणे कुल क्षेत्रफळ शोधवू पड़े, रंगवा माटेनुं कुल क्षेत्रफळ। तो आपणे रंगवा माटेनुं कुल क्षेत्रफळ शोधी काढीए। रंगवा लायक कुल क्षेत्रफळ, क्षेत्रफळ मळी जशे मित्रों, पछी आपणने कुल खर्च मळी जशे। हवे रूमनी अंदर कई कई जग्याए कलर करवानो छे मित्रों? आपणे चार दीवालोने कलर करवानो छे एटले चार दीवालोनुं क्षेत्रफळ। चार दीवालोनुं क्षेत्रफळ प्लस छतने कलर करवानो छे एटले के छतनुं क्षेत्रफळ। खबर पड़ी मित्रों तमने के आपणे रूमनी अंदर चार दीवालोने कलर करवानो छे। अहींया लख्युं छे ने रूमनी दीवालोने, रूमने चार दीवालो एटले के चार दीवालोनुं क्षेत्रफळ प्लस छतनुं क्षेत्रफळ, आटली वस्तुने आपणे कलर करवानो छे। तो मित्रों चार दीवालोनुं क्षेत्रफळ एटले के लंबघननुं पार्श्व पृष्ठफळ थाय। मैं गया लेक्चरमां तमने सूत्रो लखाया हता, चार सूत्रो हता तमने खबर छे। आ लंबघन छे एनी तळियो अने मथाड़ू आपणे काढी नाखीए तो जे चार दीवालो वधे एनुं कुल क्षेत्रफळ केटलुं थाय? लंबघनना पार्श्व पृष्ठोनुं क्षेत्रफळ केटलुं थाय? 2h(l+b). एटले चार દીવાલોનું ક્ષેત્રફળ આપણે લખવું હોય તો એના માટેનું સૂત્ર કયું થશે? 2h(l+b). માત્ર ચાર દીવાલોનું ક્ષેત્રફળ પ્લસ છતનું ક્ષેત્રફળ। હવે મિત્રો છત કેવી કેવા આકારની હશે? લંબચોરસ આકારની હશે। એટલે લંબચોરસનું ક્ષેત્રફળ કયું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ। આપણે પેલા દાખલાની અંદર આ સૂત્ર લખ્યું હતું, તમને યાદ હશે મિત્રો। પેલા દાખલાની અંદર આપણે એક લંબઘન આકારના ડબ્બાની વાત કરી હતી કે જે ઉપરથી ખુલ્લો હતો નીચેથી બંધ હતો, એટલા માટે આપણે ડબ્બો બનાવવા માટે જરૂરી શીટનું ક્ષેત્રફળ એનું સૂત્ર કયું લખ્યું હતું? કે લંબઘનનું પાર્શ્વ પૃષ્ઠોનું ક્ષેત્રફળ પ્લસ તળિયાનું ક્ષેત્રફળ, એની અંદર તળિયો હતો અને ઉપરથી ખુલ્લો હતો। અને આ જે દાખલો છે મિત્રો એમાં નીચે આપણે તળિયાને કલર કરવાનો નથી પણ છતને કલર કરવાનો છે, એટલે તળિયું પણ લંબચોરસ આકારનું હોય અને છત હોય મથાળું તો એ પણ લંબચોરસ આકારનું જ હોય છે। એટલે મિત્રો આપણે સૂત્ર લખી નાખ્યું। હવે શું કરીએ? સૂત્રની અંદર કિંમત મૂકી દઈએ તો 2h ની કિંમત કેટલી છે? 3। l+b, l એટલે 5+b એટલે 4, પ્લસ l×b એટલે 5×4। હવે મિત્રો અહીંયા 3 × 2 6, 5 અને 4 ગુણાકાર કરો કેટલા થાય? 9। સરવાળો 5 ને 4 9, પ્લસ 5 × 4 20, અહીંયા 9 અને 6 બંનેનો ગુણાકાર છે મિત્રો, 9 × 6 54, પ્લસ 20, 54 અને 20 સરવાળો કરો કેટલા થાય? 74। આ બધા એકમો તમને મીટરમાં આપેલા છે
એટલે આ જે ક્ષેત્રફળ મળે તમને શેમાં મળશે, મીટર સ્ક્વેરમાં. ચોરસ મીટર લખો અથવા તો મીટર સ્ક્વેર લખો તો પણ ચાલે મિત્રો. ખબર પડી ગઈ તમને? તો આપણે રૂમને જે રંગ કરવાનો છે એના માટેનું કુલ ક્ષેત્રફળ મળી ગયું તમને. દિવાલો અને છતને રંગ કરવા માટેનું કુલ ક્ષેત્રફળ 74 મીટર સ્ક્વેર. હવે આગળ શું કીધું? તો જો મિત્રો, 1 મીટર સ્ક્વેરનો ખર્ચ કેટલો છે? 7.5 રૂપિયા, 7.50 રૂપિયા. એક મીટર સ્ક્વેર રંગ કરવાનો ખર્ચ 7.5 રૂપિયા. પોઈન્ટ પછી મિત્રો, આ 5ની પાછળ 0 હતો એ લખો કે ના લખો એનાથી કોઈ ફરક પડે નહીં. એટલે 1 મીટર સ્ક્વેર રંગ કરવાનો ખર્ચ અહીંયા રકમમાં આપ્યું છે તમને. 1 મીટર સ્ક્વેરનો ખર્ચ કેટલો છે? 7.5 અથવા 7.50. આપણી પાસે કુલ કેટલા મીટર સ્ક્વેર છે? 74. 74 મીટર સ્ક્વેર ને રંગ કરવાનો ખર્ચ 74 કેટલા? ગયા દાખલામાં પણ મિત્રો આપણે આવી રીતે જ કર્યું હતું, ખબર છે ને તમને? એ જ રીત કરી છે આપણે. હવે અહીંયા ક્રોસ મલ્ટીપ્લાય થાય તો મિત્રો 74 અને 7.5 બંનેનો ગુણાકાર કરીએ. મિત્રો ગુણાકાર કેવી રીતે થાય મેં તમને શીખવાડ્યું હતું. અહીંયા તમે આ પોઈન્ટ દૂર કરીને 75/10 લખીને પછી ગુણાકાર કરશો તો પણ ચાલશે, એમાં કોઈ ફરક પડશે નહીં. ખબર પડી મિત્રો મેં શું કીધું? એ આ બંનેનો ગુણાકાર કરીએ કેટલા થાય છે? 555 થાય મિત્રો. તો કુલ ખર્ચ જવાબ મળે છે તમને 555 રૂપિયા. ખબર પડી ગઈ મિત્રો તમને કે રૂમની દિવાલો અને છત ને રંગ કરવાનો કુલ ખર્ચ કેટલો થાય? 555 રૂપિયા. મિત્રો આગળનો દાખલો જોઈએ. લંબચોરસ હોલના તળિયાની પરિમિતિ 250 મીટર છે. મિત્રો એક લંબચોરસ હોલ છે એના તળિયાની પરિમિતિ આપેલી છે તમને, તળિયાની પરિમિતિ. હવે તળિયું કેવું હોય? લંબચોરસ જ હશે. તળિયાની પરિમિતિ એટલે કે લંબચોરસની પરિમિતિ તમને આપેલી છે 250 મીટર. જો 10 રૂપિયા પ્રતિ મીટર સ્ક્વેર લેખે તેની 4 દિવાલ રંગવાનો ખર્ચ 15,000 થતો હોય તો હોલની ઊંચાઈ શોધો. કે મિત્રો આ જે હોલ છે એની 4 દિવાલને રંગવાની છે આપણે, રંગવા માટેનો ખર્ચ 10 રૂપિયા પ્રતિ મીટર સ્ક્વેર છે. એટલે કે 1 મીટર સ્ક્વેરને રંગવાનો ખર્ચ કેટલો છે? 10 રૂપિયા. તો તેની 4 દિવાલને રંગવાનો ખર્ચ કેટલો થાય છે? કુલ ખર્ચ 15,000 રૂપિયા થાય છે. તો દિવાલની ઊંચાઈ શોધવાની છે તમારે. શું શોધવાનું મિત્રો? ઊંચાઈ. મિત્રો માત્ર દિવાલને રંગવાની છે આપણે, ખાસ ધ્યાન આપજો. રકમની અંદર જે શબ્દો આપેલા છે કે 4 દિવાલ રંગવાનો ખર્ચ, એટલે માત્ર દિવાલો રંગવાની છે. દિવાલો એટલે શું થાય? પાર્શ્વ પૃષ્ઠફળ થશે. દિવાલો એટલે શું થાય મિત્રો? લંબઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ. તો પાર્શ્વ પૃષ્ઠફળ માટેનું સૂત્ર કયું હતું? પાર્શ્વ પૃષ્ઠફળ બરાબર 2H(L+B) આ સૂત્ર છે. ખબર છે ને મિત્રો કે પાર્શ્વ પૃષ્ઠોનું ક્ષેત્રફળ, પૃષ્ઠફળ બરાબર 2H(L+B). તો મિત્રો સૌથી પહેલા આપણે આ જે રકમની અંદર કિંમતો આપી છે એના પરથી આપણે ક્ષેત્રફળ શોધી કાઢીએ કે દિવાલનું કુલ ક્ષેત્રફળ કેટલું થાય. જો મીટર, મિત્રો 1 મીટર સ્ક્વેર બરાબર 10 રૂપિયા છે. 1 મીટર સ્ક્વેર બરાબર 10 રૂપિયા, એટલે કે 10 રૂપિયામાં આપણે 1 મીટર સ્ક્વેર જેટલું ક્ષેત્રફળ રંગી શકીએ. અહીંયા 10 રૂપિયા અને કુલ ખર્ચ કેટલો છે? 15 રૂપિયા છે. તો આપણે આવી રીતે લખીએ. જો મિત્રો રૂપિયા 10 બરાબર 1 મીટર સ્ક્વેર, તો કુલ કેટલો ખર્ચ છે મિત્રો? 15,000. તમને જે કિંમત આપી હતી ને રૂપિયા રૂપિયા, તો આપણે ડાબી બાજુ લખી નાખ્યા. અને કુલ ક્ષેત્રફળ શોધવું છે તો કુલ ક્ષેત્રફળ કેટલું થાય? જો મિત્રો 15,000 એકને એક સાથે ગુણાકાર થાય અને 10 ભાગમાં છેદમાં આવશે. 15,000 × 1/10. હવે 1 0 કેન્સલ થઈ જશે મિત્રો, ઉપર નીચે 1 0 ઉડી ગયા. હવે શું વધ્યું?
ગુણ્યા 1 એટલે 1500 જ વધશે, 1500 મીટર સ્ક્વેર, એટલે કુલ ક્ષેત્રફળ થાય 1500 મીટર સ્ક્વેર. આપણે જે આવી રીતે સૂત્ર લખતા હતા ને મિત્રો, આ સૂત્ર મેં એકદમ શોર્ટમાં લખી નાખ્યું કે 1 મીટર સ્ક્વેર બરાબર 7.5 રૂપિયા, તો 74 મીટર સ્ક્વેર બરાબર કેટલા, એ રીતે. આમાં માર્ક નહીં કપાય મિત્રો કોઈ પણ, કે 10 રૂપિયા બરાબર 1 મીટર સ્ક્વેર, તો અહીંયા 15000 રૂપિયા હતા એના બરાબર કેટલા મીટર સ્ક્વેર થાય, તો કુલ 1500 મીટર સ્ક્વેર તમને મળે છે. ચાર દિવાલોનું કુલ ક્ષેત્રફળ કેટલું થાય, 1500 મીટર સ્ક્વેર. એટલે હવે મિત્રો લખીએ આપણે કે ચાર દિવાલોનું કુલ ક્ષેત્રફળ, ચાર દિવાલોનું કુલ ક્ષેત્રફળ બરાબર 1500 મીટર સ્ક્વેર. કુલ ક્ષેત્રફળ 1500 મીટર સ્ક્વેર થાય છે. હવે ચાર દિવાલોનું ક્ષેત્રફળ એટલે પાર્શ્વ પૃષ્ઠોનું ક્ષેત્રફળ થાય મિત્રો. કયું થાય? પાર્શ્વ પૃષ્ઠોનું ક્ષેત્રફળ. એનું સૂત્ર મેં તમને લખાય હતું, પાર્શ્વ પૃષ્ઠોનું ક્ષેત્રફળ એટલે કે પાયાની પરિમિતિ. મેં તમને સૂત્ર ડિટેલમાં લખાય હતું મિત્રો, તમને યાદ હશે કે પાયાની પરિમિતિ ગુણ્યા ઊંચાઈ, આવું સૂત્ર લખાય હતું, ખબર છે ને મિત્રો? પાયાની પરિમિતિ એટલે પાયો એટલે કે તળિયું, એટલે કે તળિયાની પરિમિતિ. તળિયાની પરિમિતિ ગુણ્યા ઊંચાઈ બરાબર 1500 મીટર સ્ક્વેર. એટલે ચાર દિવાલોનું ક્ષેત્રફળ, ચાર દિવાલો એટલે પાર્શ્વ પૃષ્ઠફળ થશે મિત્રો, અને પાર્શ્વ પૃષ્ઠફળનું સૂત્ર કયું હતું? તો તળિયાની પરિમિતિ ગુણ્યા ઊંચાઈ. મિત્રો તળિયાની પરિમિતિ તમને આપેલી છે 250 મીટર. તળિયાની પરિમિતિ કેટલી છે? 250 મીટર. તો અહીંયા આપણે લખીએ 250 ગુણ્યા ઊંચાઈ તમારે શોધવાની છે એચ, અને આ કેટલું છે મિત્રો? 1500. આ 250 છેદમાં જશે, તો એચ બરાબર 1500 છેદમાં 250. મિત્રો અહીંયાથી 0 0 આપણે કેન્સલ કરી દઈએ, તો શું વધ્યું? ઉપર 150, નીચે 25 વધે છે. તમે ભાગાકાર કરો, 150 નો 25 થી ભાગાકાર કરો, એટલે 25 છંગ 150 થાય, એટલે એચ બરાબર 6 મીટર. ઊંચાઈ છે એટલે ઊંચાઈનું માપ શેમાં આવશે મિત્રો? મીટરમાં આવશે, એટલે એચ બરાબર 6 મીટર તમને મળે છે. ખબર પડી મિત્રો તમને દાખલામાં, કે હોલના તળિયાની પરિમિતિ તમને આપી હતી 250 મીટર, અને રૂપિયા 10 પ્રતિ મીટર સ્ક્વેર લેખે, તેની ચાર દિવાલ રંગવાનો ખર્ચ કેટલો હતો? 15000 થતો હતો. તો હોલની ઊંચાઈ તમારે શોધવાની હતી. સૌથી પહેલા તો આપણે કુલ ક્ષેત્રફળ, દિવાલોનું કુલ ક્ષેત્રફળ આપણે શોધી કાઢ્યું, 1500 મીટર સ્ક્વેર થાય છે. પછી ચાર દિવાલોનું કુલ ક્ષેત્રફળ 1500 મીટર સ્ક્વેર છે, તો ચાર દિવાલોનું ક્ષેત્રફળ એટલે કે પાર્શ્વ પૃષ્ઠોનું ક્ષેત્રફળ થાય. પાર્શ્વ પૃષ્ઠોની અંદર તળિયાની પરિમિતિ ગુણ્યા ઊંચાઈ, એનું સૂત્ર જે હતું એમાં કિંમતો મૂકી દીધી, એટલે એચની કિંમત ઊંચાઈ કેટલી મળે છે મિત્રો? તમને 6 મીટર મળે છે. ખબર પડી મિત્રો? આવી રીતે એકદમ સિમ્પલ દાખલાઓ છે બધા. તો એચ ઊંચાઈ મળી ગઈ આપણને, 6 મીટર મળે છે. ક્ષેત્રફળનો એકમ લખવો હોય તો મીટર સ્ક્વેર અથવા તો સેન્ટીમીટર સ્ક્વેર હોય. લંબાઈ પહોળાઈ અથવા તો ઊંચાઈ શોધવાની કીધી હોય મિત્રો તમને, તો એમનો એકમ સેન્ટીમીટર હોય અથવા તો મીટર હોય. અહીંયા આપણે ઊંચાઈનો એકમ મીટર લખેલો છે. ખબર પડી મિત્રો તમને? તો મિત્રો આજના લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ, બાકીના દાખલાઓ આપણે આગળના લેક્ચરમાં જોઈશું.